गुजरात ताजा ने खूब चिंताजनक शैक्षणिक समाचार शाला चर्च ने लगावाई आग गुजरात में परीक्षा पण रखाई मोकूफ राज्य में कुदरती आफत अने मणिपुर की घटना तेमज गुजरात सरकार की मोटी जाहेरात जेवा समाचार जाणता पहला तमे जो चेनल में नवा हो तो खास मित्रों अपनी चेनल ने फटाफट सब्सक्राइब कर लेजो कारण के रोजना ताजा ने उपयोगी समाचार आखो दिवस ना समयसर अमे तमने पहोंचाड़ता रहीशुं वीडियो पसंद आए तो लाइक कर देजो मित्रों अने वधु ने वधु आपना मित्रों ने मोकली आपजो। गुजरात में कुदरती आफत राज्य में सौराष्ट्र बाद दक्षिण गुजरात में भारे कहर वर्ताव्यो छे। भारे वरसाद थी राज्य ना अनेक विस्तार में जलबंबाकार जेवी स्थिति सर्जाई छे। अनेक रस्ताओ पानी में गरकाव थई गया छे जेने लीधे राज्य में 275 जेटला रस्ताओ बंद छे। पंचायत हस्तकना 246 रस्ताओ हाल बंद करी देवाया छे जयरे पोरबंदर में एक नेशनल हाईवे अने 13 स्टेट हाईवे बंद छे। देवभूमि द्वारका में 4 जयरे राजकोट जामनगर में 2 स्टेट हाईवे बंद छे। એટલું જ નહીં મિત્રો, જૂનાગઢમાં વરસાદે ભારે તબાહી મચાવતા લોકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે। અનેક વિસ્તારમાં પાણી ભરાતા તંત્રએ લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી શરૂ કરી છે। સાંજ સુધીમાં આશરે 250 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે। જૂનાગઢ માટે એનડીઆરએફની 2 કંપની તૈનાત છે, 3 કંપની રવાના થશે। એસડીઆરએફની ટીમ પણ 2 તૈનાત છે। જિલ્લા કલેક્ટરના જણાવ્યા મુજબ 25,000થી વધુ ફૂડ પેકેજ બનાવવામાં આવી રહ્યા છે। શૈક્ષણિક સમાચાર વરસાદને કારણે ગુજરાતમાં પરીક્ષા પણ રખાય મોકૂફ। ગુજરાતભરમાં ભારે વરસાદ પડી રહ્યો છે જેને કારણે 23 જુલાઈ રવિવારે યોજાનારી સહાયક સબ ઇન્સ્પેક્ટર એસ્ટેટ TDO માટેની લેખિત પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે। આ પરીક્ષા આજે સવારે 10:30 કલાકે યોજાવાની હતી, પરંતુ આ પરીક્ષા ક્યારે યોજાશે તે મામલે ટૂંક સમયમાં બોર્ડ દ્વારા જાહેરાત કરવામાં આવશે। આપને જણાવી દઈએ મિત્રો કે હાલ અમદાવાદ સહિત રાજ્યના અનેક જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે। દુઃખદ સમાચાર, મહિલાઓને નિવસ્ત્ર કરવા બદલ 5ની ધરપકડ। ભાજપે શનિવારે દાવો કર્યો હતો કે પશ્ચિમ બંગાળના માલદામાં લોકોના એક જૂથે 2 આદિવાસી મહિલાઓને નિવસ્ત્ર કરી તેના પર મારપીટ કરી હતી। આ કેસમાં 3 મહિલાઓ સહિત 5 લોકોની ધરપકડ થઈ છે। પોલીસે જણાવ્યું છે કે ધરપકડ કરેલા 5માં 2 મહિલાઓ છે જેમને માર મારવામાં આવ્યો હતો કારણ કે તે અન્ય કોઈ કેસમાં વોન્ટેડ હતી। બંગાળ પોલીસનું કહેવું છે કે 5 ભાજપ સાથે સંકળાયેલા છે। ચિંતાજનક શૈક્ષણિક સમાચાર, મણિપુર હિંસા અને શાળા ચર્ચને લગાવાય આગ। બ્રિટનની સંસદમાં પણ મણિપુર હિંસાનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો। એમપી અને ધાર્મિક સ્વતંત્રતા માટેના વિશેષ દૂત ફિયોનો બ્રુન્સે કહ્યું કે મણિપુરમાં ઘણા ચર્ચ અને શાળાઓને બાળી નાખવામાં આવી છે, 100થી વધુ લોકોના મોત અને 50,000 લોકોને ઘર છોડવું પડ્યું છે। આ બધું આયોજન હેઠળ કરવામાં આવી રહ્યું છે અને આ હુમલાઓમાં ધર્મ એક મોટું પરિબળ છે। મણિપુરના લોકો મદદ માટે બૂમો પાડી રહ્યા છે। ગુજરાત સરકારની મોટી જાહેરાત। ગુજરાત સરકારે ખેડૂતો માટે સારા સમાચાર આપ્યા છે। સરકારે મશીનરી ખરીદવા, ખેડૂતોને નાણાકીય સહાય આપવા 564 કરોડથી વધુ યોજનાઓને મંજૂરી આપી છે। કૃષિ મંત્રી રાઘવજી પટેલે સહાયની જાહેરાત કરતા જણાવ્યું કે ટ્રેક્ટરની ખરીદી માટે ખેડૂતોને 375 કરોડની નાણાકીય સહાય તેમજ કમ્બાઇન્ડ હાર્વેસ્ટર, રોટાવેટર, ઓટોમેટિક ઓરણી, પ્લાવ, થ્રેસર જેવા ટ્રેક્ટર સંચાલિત સાધનો માટે 240 કરોડથી વધુ સહાયને મંજૂર કરવામાં આવી છે।